મારી મિત્રો સુખમાં સાંભળે સાહેબી અને દુઃખમાં દેવી સાંભળે ભાઈ. સુખમાં સાહેબી સાંભળે અને દુઃખમાં દેવી સાંભળે. જ્યારે દુઃખના વાદળા માથે વહી જાય ક્યાંય આશરો મળે ને કોઈ હોકારો આપે ને તેથી મિત્રો બાપની દેવી સાંભળે મળે. જગતે માયા નથી, જગતે માયા, જગતે આ મિત્રો મારી નાચનો ભાવ એટલો છે, મારી ગંગાનો ભાવ એટલો છે. સુભાષભાઈ ભાવથી મોટો સગાભાઈ દુનિયામાં કોઈ છે નહીં મિત્રો. ભાવથી મોટો દુનિયામાં કાંઈ છે નહીં ભાઈ. મને જે ભૂપતભાઈ નો ભાવ હતો ને હવે આમાં હું ના પાડું તો એનું દુઃખ કેટલું થઈ જાય છે. કેતું ના હામ રાખીને બેઠા હતા યાર, કેતું નો ભાવ રાખીને બેઠા હતા. હા મને કેદી તારું છોકરીઓ આવે મિત્રો મારાથી નતું ગવાય એમ સદાય. હું ના નથી પાડ્યું. ઘણા માણસો છે મને કે ભાઈ તમને માયાની આટલી બધી મોહબ્બત લાગી છે. ઘરેથી પણ બધા એમ કહેતા હોય, મહેમાનો એમ કહેતા હોય, મારી નાચ અને અમારા સ્ટાફના પણ એમ કહે મને કે એક દી તો પૂરો ખાઈ જાય. મારી આવી હાલત જોઈ, મારું દુઃખ જોઈ બધા કેવા મને કે ભાઈ તમારાથી હાવ સેલા શ્વાસા નથી નીકળતા. સદાય તમે પ્રોગ્રામને ના કેમ નથી પાડતા? કાલે મેં ગયા ને સગાભાઈ પ્રોગ્રામમાં તમને મોજુદા હું મને ખબર નથી અને કંકોત્રી સાથે લઈ મેં કીધું ભાઈ કાલે ફોન કરીશ ખાલી છે તો થાય આટલી વાતમાં કંકોત્રી સપાઈ ગઈ પણ ભાવ છે ને મેં કીધું કાંઈ વાંધો ભાઈ ભાવથી મોટું જગત કાંઈ નથી. પણ દુનિયામાં જગતે બધું જાતો કર્યું છે પણ અમારા કાવીઠિયા કુળમાં જે રતનસિંહ બાપાએ જાતો કર્યું ને આના દેવીના વાલા ઝાડવા કહેવાય. હવાવેતનો પિતળિયો પાવો લઈ એટલે દુઃખમાં રાગ થાય અને સુખમાં રાગ થાય એમાં ઘણો બધો તફાવત હોય. મને દિયાલુ દેવી, દિયાલુ દેવી, મારા દયાના સાગર, એ મારા દયાના સાગર, એ મારા મીઠા મેરા મારા દયાના, એ મારા દયાના સાગર. પણ હકદક નો વેણો મારા રતનસિંહ બાપા એ ખાનીબાઈ ને કાંઠે વગાડતા હતા હો. પણ કેવો વેણો એ વૈરાગથી દેવી આધીન છે. રાગની બહુ મોયલ છે હો. વૈરાગની રાગની બહુ દેવી મોયલ છે. ઓલા મારા બાપ જગમાલિયા કોને હજારો ગુના કરતા હતા ને છતાં પાવાના 3 ટપોરા મારતા હતા ને તમારે કારોડી આવીને ભરી ખમા મારા જગમાલિયા તારા લાખો ગુણ માફ ન કરી દઉં તેથી મને કારોડી ખોટ લાગી જાય. એ મારા બાપ રતનસિંહ હવા વેતનો પિતળિયો જળમળિયો
હવા વેતનો પણ કેવો વેણો કરતા હતા આવી મધરી રાતે પવન થતી જતો હતો પવન થમી જાય પશુ પામર જળ જપી જાય જંગલના પંખીડા મારા બાપ રતનસિંહ નો વેણો સાંભળતા હતા મારી પાવાને દેવી પાખડીના તાર માંડી ખમા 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 મારા રતનિયા તને જાજી મન તારા પાવાના સુરમન ગઢ પાવાની દેવી મને બહુ વાલો ઇત્યાદિ મારી ખાલી વાયની ખોડિયાર આંબળે યગદી મારા બાપ રતનસિંહ ખાલી વાયની માંડ સોનો ખુલી જાય મારા બાપ રતનસિંહ નો માતાનો અંબો અને ખાનીમાંથી હોકાર થયો ખાનીબાઈમાંથી ખમા ખમા મારા રતનિયા હવે બીજો અવાજ આવે ને આગળના વડવાને ખબર પડી જતી હતી કે અમારી પાવાની દેવીનો અવાજ નથી આ તો કોઈ બીજું છે તઈ કીધું મારા રતનિયા મને ઓળખી મુખ્ય દુની તારી વાત જોતી હતી મારા રતનિયા મુખ્ય દુની તારી વાત જોતી હતી બેટા હું ખાની હોય ની ખોડિયાર કેદુની તારી વાત જોતી હતી એકવાર મારા નામનો હોમકો નાખ લે એકવાર વેણો વગાડ ને રવાદે મળે હું તો પાવાની દેવીનો ભૂવો છું મારી ગળની પાવાની દેવી છે તારા નામનો મારો હોમકો લખાય બાપો તારા નામનો હોમકો કેમ નાખો મારી પાવાની દેવી મને પૂછે કે મારા રતનિયા મારી બોલીનો ગલાગુ બની ગયો મને પાવાની દેવીને ભૂલી ગયો મને તારા નામનો હોમકો નહીં નાખો તો સાંભળ મારા રતનિયા આ તારું રાગનું બાવનું ધણ છે ને એક પછી મરવા મળશે કપોટે માલઢોર એક પછી મરવા માંડ્યા મારા બાપ રતનસિંહ ટગર જોઈ રહ્યો કાઈ વાંધો નહીં મળે તારા દીકરાને હોવું એક પછી માણા મરવા માંડ્યા પોતાના દીકરા મરવા માંડ્યા તો સુભાષભાઈ કેને દેવી મારા બાપ રતનિયાની દેવી પાછો વળી જા પેલો હોમકો લાખનો બીજો 1.5 લાખનો અને ત્રીજા હોમકાનો જો મૂલ થવા દઉં ને ત્યારે મને ખાની વાજી ખોડિયાને કોઈ
મારી માં ખોડિયાર હે મારી નવગણા હે લેયાવાળી મારી માં ખોડિયાર મારા દાદા એ હુરદાર આય મારી માં ખોડિયાર બાપ નવગણને કરવીતી બેન જહાલની વાર તેથી આડા સિંધુ નદીના પૂર પણ પખો જોતાની સામે પાર જે ગુરુની એ મારી ખોડિયાર જે ગુરુની મારી આજી જેમના કાંઠા વાળી મારી માં ખોડિયાર બેટા જો આજીનો કાંઠો હોનો પડવા દઉં ને એટલે મને ખોડિયાર ને મને ખોટ લાગે હો जब वाली ये हो गया सो सुख